Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare, हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम. हरे कृष्णा दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું. શ્રી શ્રી हरे રાધા कृष्ण प्रभु जी दंडवत प्रणाम. શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગળગુરુ તરફથી આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. ધીરે ધીરે બહુ સરસ વાતાવરણ થઈ રહ્યું છે અને ઇટ ઇઝ હેલ્પિંગ ટુ બીકમ કૃષ્ણા કોન્શિયસ. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दाया नगर ग्राम तारिणे.
नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे हरे कृष्णा कृष्णा हरे हरे कृष्णा कृष्णा कृष्ण कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम हरे हरे राम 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 हरे हरे हरे। हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य जन्माद्यस्य यतो अन्वयादिरतः चार्तेषु अभिज्ञस्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेने ब्रह्मरदायादिकवये मोहन्ति सूरयः। तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। आम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धाम्ना आम्नास्तेन सदा निरस्तकुहकम् निरस्तकुहकम् सत्यं सत्यं परं परं धीमहि। धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्मा धर्मा प्रोजित प्रोचित कैतवोऽत्र परमो कैतवोत्तरपरमो निर्मत्सराणां निर्मत्सराणां सताम्। सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। वेद वेद्यमवास्तवमत्र वस्तु शिवतम् शिवतम् तापत्रयोन्मूलनम्। तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते श्रीमद्भागवते महामुनिकृते महामुनिकृते किं वा परेरीश्वरः। सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात्। सद्योरुद्यवरुध्यते कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात्।
निगमकल्पतरोर्गलितं फलं शुकमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकाः भुवि भावुकाः पिबत भागवतं रसमालयम् मुरहो भुवि भावुका नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वती व्यासं मुदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः स्वकथा कृष्णः पुण्यकीर्तनः हृदीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् ह्यभद्राणि सताम् नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया विश्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवते उत्तमश्लोके भगवति नैष्ठिकी उत्तम श्लोक પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમ કે ભક્ત ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન સ્વાભાવિક રીતે નષ્ટ થાય છે કોના જીવનમાં આ દાખલો બન્યો છે કે ભાગવતમના સેવનથી એમને ભગવાનની પ્રાપ્તિ થઈ પરીક્ષિત મહારાજ સૌથી પહેલો દાખલો નારદ મુનિ પણ નારદ ઋષિ અને નારદ મુનિ એમને પણ ભગવાનના ભક્તોનો ભક્તિ વેદાંતિઓનો સંગ પ્રાપ્ત થયો અને પોતાના જીવનને સફળ કરી શક્યા એટલે બંને ભાગવત બુક ભાગવત અને ભક્ત ભાગવત બંનેનું સેવન જે છે આપણને લાભકારી છે સ્ટાર્ટ હરે કૃષ્ણ પ્રભુજી આ પેલો ગોકર્ણ ધુંધુકારી પણ ને યસ વી કેન સે સો પ્રભુ ઘણા બધા વી કેન એડ ઓન એડિંગ યસ પ્રભુ અને આપણે પણ કરી રહ્યા છીએ યસ ધ ફર્સ્ટ ઇઝ પરીક્ષિત મહારાજ અને પછી તો લાઈન હજી લાઈન કન્ટિન્યુ છે અને રહેશે કદાચ ઘણા વર્ષો સુધી સનાતન છે પ્રભુજી સનાતન છે શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય શ્લોક નંબર 14 ગઈકાલે જેમને ના બોલાવ્યો હોય તેઓ આજે શ્લોક બોલાવશે 5 પ્રભુ 5 માતાજી जनेनागस्य घं युज्यन् सर्वतोस्य च मद्भयम्
साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते साधूनां साधुजनाने कृते। अवाज बराबर આવે છે અમરીશ પ્રભુ? हाँ प्रभु जी આવે. नहीं प्रभु जी, it is breaking at times, not clear, not very clearly audible. Not very clearly audible. Voice low. Okay. Let us try. जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भवम् जने साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते ગઈકાલે જે ના બોલાવ્યા તેવા 5 પ્રભુજી 5 માતાજી. जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते साधूनां भद्रमेव स्यात् साधु दमने कृते जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् साधूनां भद्रमेव स्याद् साधु दमने कृते साधूनां भद्रमेव साधु दमने कृते जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् जनेनागस्य गं युज्यन् सर्वतोस्य च मद्भयम् साधूनां भद्रमेव
સ્યાદ સાધુ દમને કૃતે સાધુનાં ભદ્રમેવ સાધ સાધુ દમને કૃતે માતાજી જનેન નાગસ્ય ગમ યુજ્યન સર્વતોસ્ય ચ મદ્વયમ જનેનાગસ્ય ગમુજ્જન સર્વતોસ્ય ચ મદ્ભયમ સાધુનાં ભદ્રમેવ સ્યાદ સાધુ દમને કૃતે સાધુનાં ભદ્રમેવ સાધુ દમને દમને કૃતે. જનેનાગસ્યંગમ યુજન સર્વતોષ્ય ચ મદ્ભયમ જનેનાગસ્ય ગમુજ્જન સર્વતોસ્ય ચ મદ્ભયમ સાધુનાં ભદ્રમેવ સ્યાદ સાધુ દમને કૃતે સાધુનાં ભદ્રમેવ સ્યાદ સાધુ દમને કૃતે જનેનાગસ્યગમ યુજ્યન સર્વતોષ્ય ચ મદ્ભયમ જનેનાગસ્ય ગમુજ્જન સર્વતોસ્ય ચ મદ્ભયમ સાધુનાં ભદ્રમેવ શાદ સાધુ દમને કૃતે સાધુનાં ભદ્રમેવ સ્યાદ સાધુ દમને કૃતે કે શબ્દાર્થ લેશું હવે. જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ ગિરિવર ધારી જય રાધા માધવ જય બિહારી યશોદાનંદન રંજન રંજન જમુના તીરા રમચારી જમુના તીરા. જને જીવોને જને જીવોને અનાગસી નિષ્પાપ અનાગસી નિષ્પાપ અઘમ દુઃખ અગમ દુઃખ યુંજન પહોંચાડીને યુંજન પહોંચાડીને સર્વતઃ સર્વત્ર સર્વતઃ સર્વત્ર અસ્ય આવા ગુનેગારોના આવા ગુનેગારોના ચ અને અને મત ભયમ મારાથી બીએ છે મદ્ભયમ મારાથી બીએ છે સાધુ નામ સજ્જનોના સાધુનામ સજ્જનોના ભદ્રમ સદભાગ્ય ભદ્રમ સદભાગ્ય એવ જ એવ જ સ્યાત થશે સ્યાત થશે અસાધુ દુષ્ટ અસાધુ દુષ્ટ દમને દમન દમને દમન કૃતે કરવાથી કૃતે કરવાથી ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદની જય. જે કોઈ નિર્દોષ પ્રાણીઓને દુઃખ આપે છે તેણે દુનિયામાં સર્વત્ર મારાથી ડરતા રહેવું પડશે. દુષ્ટોનું દમન કરીને માણસ આપમેળે નિર્દોષોને લાભ આપે છે. શરદ વ્યાસ પ્રભુ વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ. 1 2
3, 4, 5. તમે મ્યુટ છો પ્રભુ. હેમા માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, શ્રી શીલા પ્રભુપાદ કી જય. જય. શાસકો નપુંસક અને નામર્દ હોય તે કારણે જ દુષ્ટો ફૂલે ફાલે છે. પણ જ્યારે શાસકો રાજ્યના કોઈ પણ ભાગમાં રહેલા સર્વ પ્રકારના દુષ્ટોનું દમન કરવા જેટલા શક્તિશાળી હોય ત્યારે તેઓ ફૂલી ફાલી શકતા નથી. જ્યારે દુષ્ટોને દાખલારૂપ શિક્ષા થાય છે ત્યારે સઘળું સદભાગ્ય આપમેળે આવવા લાગે છે. અગાઉ જણાવ્યા પ્રમાણે રાજ્યની શાંત નિર્દોષ પ્રજાને પ્રાથમિક ફરજ છે. ભગવાનના ભક્તો સ્વભાવે શાંત અને નિષ્પાપ હોય છે અને તેથી દરેક જણને ભગવાનના ભક્ત બનાવવા તે રાજ્યની પ્રાથમિક ફરજ છે. તેથી પ્રજા આપમેળે શાંત નિષ્પાપ હશે. પછી રાજાને એકમાત્ર ફરજ જૂઠા દુષ્ટોનું દમન કરવાની રહેશે. તેથી આખા માનવ સમાજમાં શાંતિ અને સંવાદિતા પ્રવર્તશે. હરે હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. કૃષ્ણ પ્રભુજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દિવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શિલા પ્રભુપાદની જય. શાસકો ઉપર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે અને શાસકો એક અર્થમાં બધા દરેક વ્યક્તિ કોઈને કોઈ જગ્યાએ કોઈને કોઈ થોડી વધતી માત્રામાં પણ શાસક હોય છે. અને પ્રભુપાદ કહે છે કે જો શાસકો નપુંસક અને નામર્દ હોય તો તેના કારણે દુષ્ટો ફૂલે ફાલે છે. પણ જ્યારે શાસકો રાજ્યના કોઈ પણ ભાગમાં રહેલા સર્વ પ્રકારના દુષ્ટોનું દમન કરવા જેટલા શક્તિશાળી હોય ત્યારે દુષ્ટો ફૂલી ફાલી શકતા નથી. કેમ? તો કે દુષ્ટોને દાખલારૂપ શિક્ષા થાય છે અને શિક્ષા થવા માત્રથી સઘળું સદભાગ્ય આપમેળે આવવા લાગે છે. આપણને લાગે કે શિક્ષા થવાથી કેવી રીતે સદભાગ્ય આવે? શિક્ષા થવાથી એક તો જેને શિક્ષા થાય એનું પણ ભાગ્ય નીકળે, કારણ કે એને જે ખરાબ કર્મો કર્યા હોય એનું ફળ એને ઇન્ટરેસ્ટ સાથે ચૂકવવું પડતું નથી. રાઈટ? એને ઓન ધ સ્પોટ એનું ફળ મળી જાય છે. અને જે લોકો ઉપર દમન થતું હોય છે તેમને પણ રાહત થવાથી તે લોકો પણ જેમને કહેવાય કે એમનું પણ ભાગ્ય ખીલે છે. એટલે પ્રભુપાદ કહે છે કે શાસકો ખૂબ શક્તિશાળી હોવા જોઈએ. અને એક અલગ કોન્ટેક્સ્ટમાં જુઓ તો પ્રત્યેક વ્યક્તિએ જેને કહેવાય કે એક પ્રકારનું દુષ્ટોનું દમન રોકવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. બહુ સરસ દાખલો એક પ્રભુપાદ એના લેક્ચરમાં આપે છે કે નારદજી એક જંગલમાંથી પસાર થતા હતા અને ત્યાં આગળ લોકો જે છે એમને જંગલમાં જતા જતા એમને એમ કહે છે, ભાઈ સાચવજો, આ રસ્તો જે છે ને એ બહુ જ ખતરનાક રસ્તો છે. એટલે કે કેમ, શું પ્રોબ્લેમ છે? કે આ રસ્તા ઉપર એક બહુ જ વિષવાળો સાપ રહે છે અને જે કોઈ પણ આવે જાય એને સાપ દસી લે છે અને એના કારણે અનેક લોકોના મૃત્યુ થયા છે. એટલે તમારે જવું ના જોઈએ આ રસ્તે. નારદજી છતાંય નક્કી કરે છે કે ભાઈ મારે તો આ જ રસ્તે જવું છે. ઘણી વાર એવું હોય, ભગવાન પોતાના ભક્તોને એવી પ્રેરણા આપે કે પેલી વ્યક્તિને કંઈક, બીજા જીવને કંઈક સારું થાય. નારદજી એ રસ્તે જાય છે, આગળ જ જુએ છે કે તો બીજી એક વ્યક્તિ ત્યાં આગળ તરફડી રહી હોય છે અને બાજુમાં સાપ હોય છે. હવે નારદજી ભગવાનના ભક્ત છે, ત્રિલોક વિહારી છે અને એ પ્રાણીઓ સાથે પણ વાત કરી શકે છે અને સર્પ સાથે પણ વાત કરી શકે છે. નારદજી એ સર્પને કહે છે કે કેમ તું બધાને દંશ કરે છે, કે તારે આવું ના કરવું જોઈએ. હવે નારદજીના શબ્દો, જે જીવ ઉપર હંમેશા ભગવાનનું નામ રહેતું હોય
એ જીભમાંથી નીકળેલા શબ્દો હૃદય પરિવર્તનકારી હોય છે. આપણે જોઈએ છીએ બીજા કોના હૃદય પરિવર્તન કર્યા છે નારદજીએ? પ્રહલાદ મહારાજ, અરે ધ્રુવ મહારાજ નું, ધ્રુવ મહારાજ, yes. ધ્રુવ મહારાજ. હા, સો એને કહે છે તુરંત સાવ સર્પ જે છે એનું હૃદય પરિવર્તન થાય છે ને એ તૈયાર થઈ જાય છે કે શું કરવું. તો નારદજી એને મંત્ર આપે છે, તું આ મંત્ર જપજે અને કોઈને કરડતો નહીં કે અને તારું જીવન સફળ થશે, તને ભગવત પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપીને નારદજી ત્યાંથી વિદાય થાય છે. પછી ઘણા બધા લાંબા સમય પછી નારદજી ફરીથી એ રસ્તે જવાનું વિચારે છે અને એમને થાય છે કે લાવ જોઈ લઉં કે પેલા સર્પનું શું થયું. નારદજી ત્યાં જાય છે, જોવે તો પહેલા તો ત્યાં આગળ એ રોડ ઉપર કોઈ જતું નહીં. હવે તો લોકો પ્રાણીઓ લઈને એકદમ જેને કહેવાય અવાજો કરતા કરતા ત્યાં જતા હોય છે. તો ત્યાં આગળ એ રોડ ઉપર આગળ જતા જતા જ્યાં જગ્યા આવે છે જ્યાં સર્પ રહેતો હોય છે ત્યાં જોવે છે તો નારદજીને સર્પ મળતો નથી. નારદજી આજુબાજુમાં તપાસ કરે છે તો થોડે દૂર એ જોવે છે તો એક મોટા પથ્થરની બાજુમાં મૃત પાય દિશામાં લોહી લુહાણ થઈને સર્પ પડ્યો હોય છે. નારદજી જે છે એને પાણી છાંટે છે અને એને કહેવાય ને કે ભાનમાં લાવે છે, થોડી શક્તિ પ્રાપ્ત થાય છે અને નારદજીને જોતા જે સર્પ જે છે એમને પ્રણામ કરે છે કે તમારા કારણે મારું જીવન બદલાયું. હું તો બહુ જ અધમ હતો, પાપી હતો, પણ હવે મને કોઈને તકલીફ આપવાની ઈચ્છા થતી નથી અને હું સદૈવ ભગવાનનું નામ લઉં છું. નારદજી કહે છે હા એ બધું તો બરાબર છે, પણ તારી આવી દશા કોને કરી? તો સર્પ કહે છે કે હું કોઈને કરડતો નથી. જેવું મેં કરડવાનું બંધ કર્યું, લોકોનો અહીંયાથી ચહલ પહલ વધી ગઈ અને મેં કરડવાનું બંધ કર્યું એટલે ઘણા બધા લોકો મારી પર પ્રહાર કરવા મળ્યા અને અહીંયા આગળ ઘણા બાળકો રમે છે તો બાળકો મને મારવા મળ્યા અને પથ્થર મારવા મળ્યા, પણ તમે મને કીધું તું કરડવાનું નહીં એટલે હું કરડતો નહોતો. અને એ લોકોએ ધીમે ધીમે એટલું બધું મારા ઉપર અત્યાચાર વધાર્યો કે મને પૂંછડીએ પકડીને આ મોટા પથ્થર ઉપર એક દોરડાને કેવી રીતે ચાબુકને કેવી રીતે મારે એવી રીતે મને અનેક વાર પટકે ને એટલે મારી આ હાલત છે. નારદજી કહે છે કે નો, મેં નહોતું કીધું કે, મેં કીધું હતું કરડીશ નહીં, મેં કીધું નહોતું કે તું જેને કહેવાય કે બીવડાવીશ નહીં. અને દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભય બિના પ્રીત નહીં. અને ભય તો હોવો જ જોઈએ. જો ભય ના હોય તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ પ્રોટેક્ટ. અને ઘણી બધી વાર આપણને એવું લાગે કે શા માટે શક્તિ પ્રદર્શન કરવાનું? શક્તિ પ્રદર્શન શેના માટે છે? ખાસ કરીને દુષ્ટો માટે છે. જ્યારે દુષ્ટો શક્તિ જોવે છે ત્યારે એ લોકો ગભરાય છે અને એ લોકો જે છે એ બીજા લોકોનું દમન કરતા નથી. અને નહીં તો શું થાય કે શાંત અને નિર્દોષ પ્રજા જે છે એ સતત કોઈ ના કોઈ દુષ્ટો દ્વારા એમને કનડગત થતી રહે. અને ભગવાનના ભક્તો તો સ્વભાવે શાંત અને નિષ્પાપ હોય છે. પ્રભુપાદ લખે છે સ્વભાવે શાંત. મોટે ભાગે સત્વગુણનો જેમ જેમ ઉદય થાય તેમ તેમ વ્યક્તિ જે છે એ શાંત બનતી જાય અને સ્વાભાવિક રીતે પાપ તો કરે જ નહીં, એકદમ નિષ્પાપ હોય. એટલે દરેક જણને ભગવાનના ભક્ત બનવા માટેની વ્યવસ્થા કરવી તે રાજ્યની પ્રાથમિક ફરજ છે. એ ફંડામેન્ટલ ડ્યુટી કીધી છે એને પ્રભુપાદે, બેસિક ડ્યુટી, પ્રાથમિક ફરજ. અને પ્રોટેક્શન ઇઝ પાર્ટ ઓફ ધીસ ડ્યુટી. રક્ષણ આપવું એ આ ફરજનો એક ભાગ છે. ભક્ત બનાવવા માટેની વ્યવસ્થા કરવી એ પ્રાથમિક ફરજ છે. ભક્ત બનાવવા માટેની વ્યવસ્થા કરવી એટલે શું? ભક્ત બનાવવા માટેની વ્યવસ્થા કરવી એટલે સૌથી પહેલા તો શરૂઆત ત્યાંથી થાય કે પોતે ભક્ત બનવું. જ્યારે વ્યક્તિ પોતે ભક્ત બનવાનો પ્રયત્ન કરે અથવા તો ભક્તની જેમ જીવન જીવે તે પ્રથમ શરૂઆત છે. ઘરમાં દાખલા તરીકે મુખ્ય વ્યક્તિ હોય અથવા તો તમે, તમારા બાળકો તમારે આધીન હોય, તમે પોતે જ્યારે શરૂઆત કરો, તમે પોતે હરે કૃષ્ણનો જપ કરો, તમે પોતે ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરો, તમે પોતે ભક્તોનો સંગ કરો, ત્યારે સ્વાભાવિક રીતે તમે એસ્ટાબ્લિશ કરો છો. અને કોઈ પણ ધર્મ હોય છે તમે જુઓ તો રાજ્યને આશ્રિત હોય છે. ઇટ ઇઝ શેલ્ટર્ડ બાય ધ રૂલર, રાઈટ? અને રૂલર ઇન ધ સેન્સ આપણે બધા જ કોઈ એક
એક ને એક પ્રકારના રૂલર છીએ, રાઈટ? અને જ્યારે આપણે આશ્રય લઈએ છીએ ભક્તિનો, તે ફર્સ્ટ સ્ટેપ છે. સેકન્ડ સ્ટેપ, એવું વાતાવરણ ઉત્પન્ન કરવું કે જે વાતાવરણ ભક્તિનો વિકાસ કરવા માટે સુગમ્ય હોય, વિચ ફેસિલિટેટ્સ. એટલે એ વાતાવરણમાં શું આવે? એક તો લોકોને કોઈ પણ તકલીફ ના હોય, કારણ કે તકલીફ હોય તો વ્યક્તિ જે છે એ પોતાની ઉચ્ચ પ્રગતિ માટે કાર્ય કરી શકતો નથી. સમજો કે એને ખાવા પીવાના જ વાંધા હોય તો એ કેવી રીતે આત્માના કલ્યાણ વાળું વિચારી શકે? અથવા તો શરીરમાં ખૂબ તકલીફ હોય તો, જો નિયોફાઇટ અથવા તો નવા ડિવોટી આપણે હોઈએ તો આપણે હંમેશા શરીરની તકલીફમાં આપણું મન અને શક્તિ એમાં નીચોવાઈ જાય, તો આપણે આપણી ભક્તિની ક્રિયાઓને બરાબર ધ્યાનથી કે પ્રેમપૂર્વક ન કરી શકીએ, રાઈટ? તો આ બધી જ પ્રકારની ફેસિલિટી આપવી, એમાં એક આવી જાય છે પ્રોટેક્શન પણ આપવું, કે કોઈ પ્રકારનું એમને ટેન્શન ના હોય કે બીજા ઉપરથી હુમલો થશે, કોઈ પ્રકારનું ટેન્શન ના હોય કે મારે ખાવા પીવાનું શું થશે, કોઈ પ્રકારનું ટેન્શન ના હોય કે મારા શરીરમાં કોઈ તકલીફ થશે તો, રાઈટ? દેર ઇઝ નો એક્સટર્નલ ઇસ્યુઝ કે જેના કારણે એ ભક્તિ ન કરે. એટલે એવું વાતાવરણ ઉત્પન્ન કરવું એ પ્રત્યેક વ્યક્તિની ફરજ છે. આપણે પણ જ્યાં હોઈએ ત્યાં, એવું નહીં કે હું તો રાજા નથી, જ્યાં હોઈએ ત્યાં એવું વાતાવરણ ઉત્પન્ન કરવું કે જે વાતાવરણમાં ભક્તિના વિરોધી તત્વો જે છે એનું વિકાસ ન થાય. આનુકૂલ્યેન કૃષ્ણાનું શીલનમ ભક્તિ ઉચ્યતે. એટલે જે ભક્તિને અનુકૂળ હોય તેવું વાતાવરણનું સર્જન કરવું એ ખૂબ જરૂરી છે, અને એના માટે શાંતિની ખૂબ આવશ્યકતા છે. શાંતિ હોવી એનો મતલબ કે પૂરેપૂરી રક્ષણમાં છીએ એવી શ્રદ્ધા, અને ફુલ્લી આઈ એમ પ્રોટેક્ટેડ, હું સુરક્ષિત છું એવી ભાવના થાય ત્યારે વ્યક્તિ પોતાના આત્મકલ્યાણ માટે વિચારી શકે, ત્યાં સુધી ન વિચારી શકે. અને તેનાથી પ્રજા આપમેળે શાંત અને નિષ્પાપ હશે, પ્રભુપાદ કહે છે. પછી રાજાની એકમાત્ર ફરજ જૂઠા દુષ્ટોનું દમન કરવાની રહેશે. તેથી આખા માનવ સમાજમાં શાંતિ અને સંવાદિતતા પ્રવેશશે. પ્રભુપાદ કહે છે કે આખું પ્રથમ વિશ્વયુદ્ધ થયું પછી એક જૂથની રચના કરવામાં આવી કે આખા વિશ્વના રાષ્ટ્રો સાથે આવ્યા, અને છતાંય બીજું વિશ્વયુદ્ધ થયું ટૂંક સમયમાં જ. અને પછી યુનાઇટેડ નેશન્સની યુનોની રચના કરવામાં આવી, અને પ્રભુપાદ કહે છે છતાંય યુનો નિષ્ફળ છે. કેમ? તો કે ઇવન બીજા વિશ્વયુદ્ધ પછી અને જ્યારથી યુનોની રચના કરી ત્યારથી લઈને આજ સુધી એકે દિવસ એવો નથી ઉગ્યો કે કોઈને કોઈ રાષ્ટ્ર વચ્ચે યુદ્ધ ના ચાલુ હોય. પ્રભુપાદના શબ્દો માર્ક કરવા જેવા છે, અને આપણને એમ લાગે કે ખરેખર સાચી વાત છે. અને હંમેશા ક્યારેક ને ક્યારેક કોઈને કોઈ રાષ્ટ્ર વચ્ચે લડાઈ ચાલુ જ હોય છે. શાંતિ અને સંવાદિતતા પ્રવર્તી રહી નથી. એનું કારણ છે કે જે શાસનમાં છે અથવા તો જે કોઈ પણ પ્રભાવશાળી છે તે લોકો પોતે કૃષ્ણ કોન્શિયસ નથી. તેમને પોતાના જીવનનો શ્રેષ્ઠ લાભ શેમાં છે તે ખબર નથી, અને એના કારણે એ લોકો બીજા લોકોને પણ એ લાભ અપાવવા માટે લાલાયિત રહેતા નથી. પ્રભુપાદ કહે છે કે એવરીબડી ઇઝ ફાઇટિંગ ફોર ધેર ઓન ટેમ્પરરી એપીઝમેન્ટ. પોતાના એને કારણ કે થોડા સમય માટેના સુખ માટે આ બધા લડાઈ ઝઘડા ને બધું કરતા રહે છે. દુષ્ટો શું કામ કરે છે એવું? પ્રભુપાદ કહે છે કારણ કે દુષ્ટોને એ જ્ઞાન નથી. દુષ્ટોને તેમની દુષ્ટતામાંથી બે રીતે ઉગાડી શકાય છે. એક તો એમના ઉપર દમન કરીને એમને ભય આપીને કે જેથી એ દુષ્ટતા ન કરે, અને પછી એમને સાચો રસ્તો પણ બતાવીને. અને કે આપણે અહીંયા આગળ પણ જોઈશું, લાઈક કલી જે છે એ આગળ જ્યારે પરીક્ષિત મહારાજને પ્રાર્થના કરે છે, પરીક્ષિત મહારાજ એના માટે પણ રસ્તો કાઢે છે. પહેલા તો મારવા તૈયાર થઈ જાય છે, રાઈટ, પણ પછી તુરંત એના માટે રસ્તો કાઢે છે. એટલે બેસિકલી એવું વાતાવરણ અવેલેબલ હોવું કે જેમાં વ્યક્તિ પોતાની આપેલી જે શક્તિઓ જે છે અથવા એનું જે નિહિત કાર્ય છે એ કાર્ય કરવા માટે એને ફેસિલિટેટ થઈ શકે. આ બંને વસ્તુ મહત્વની છે. તમને ખ્યાલ હોય તો વ્યસન મુક્તિના કેન્દ્રો હોય છે, રાઈટ? ત્યાં આગળ જઈને વ્યક્તિ વ્યસન મુક્ત બની શકે. જેલમાં પણ ઘણા બધા એવા ક્લાસીસ ચાલે છે કે જે મોટા ગુના કરીને આવેલા હોય તેવા લોકોને ચારિત્ર્યનું
સશક્તિકરણ ને એ બધું શીખવાડવામાં આવે છે. સો ધીઝ આર ધ વેઝ ફોરવર્ડ. જો એ બધા ઇમ્પ્લિમેન્ટ ન થાય તો સામાન્ય જનતાને ખૂબ હાનિ પહોંચે છે, ખૂબ નુકસાન પહોંચે છે. અને પ્રભુપાદ જે છે એ આની ભાવાર્થમાં બહુ જ ક્લિયરલી કહેવા માંગે છે કે આ વસ્તુ એવોઇડ કરવી જોઈએ અને કોઈ પણ વ્યક્તિએ પોતાના જીવનમાં આનો ઇમ્પ્લિમેન્ટ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને પોતે જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરીએ ત્યારે આપણે બીજાને કહી શકીએ છીએ. પરીક્ષિત મહારાજ પોતે મહાભાગવત હતા અને એના કારણે એમને શું કરવું ને શું ન કરવું એ બહુ જ ક્લિયર હતું. મોટે ભાગે આપણને અવઢવ ક્યારે હોય છે કે આપણે માઇન્ડમાં ક્લિયર નથી હોતા કે મારા જીવનની શું પ્રાયોરિટી છે. જ્યારે આપણી પ્રાયોરિટીઝ ફિક્સ હોય, યસ મારે મારા જીવનને સફળ કરવું છે, ત્યારે નિર્ણયો લેવા બહુ સરળ થઈ જાય છે કે શું કરવાનું છે, સમય ક્યાં આપવાનો છે. કારણ કે જીવનમાં વારે ઘડી એવી પરિસ્થિતિઓ ઉત્પન્ન થતી હોય છે કે જ્યારે વ્યક્તિને નિર્ણય લેવામાં તકલીફ પડે, પરંતુ જ્યારે એને પોતાના ધ્યેયની ક્લેરિટી હોય છે ત્યારે એ બધા નિર્ણયો ત્વરાથી લઈ શકે છે અને સાચા લઈ શકે છે. મોટે ભાગે નિર્ણયો સાચા હોય છે. We'll take 15th also. શ્લોકા નંબર 15. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય અને શ્લોક નંબર 15. અનાગહ સ્વીહ ભૂતેષુ ય આગસ્કૃન્નિરંકુશઃ आहर्तास्मि भुजं साक्षात् अमर्त्यस्यापि सांगदम्. आहर्तास्मि भुजं मर्त्यस्यापि शागन्दम्. अनागः स्विह भूतेषु य आगस्कृन्निरङ्कुशः. अनागः स्वीय भूतेषु य आगस्कृन्निरङ्कुशः. आहर्तास्मि भुजं साक्षात् मर्त्यस्यापि सांगदम्. आहर्तास्मि भुजं साक्षात् मर्त्यस्यापि शागन्दम्. अनागः स्विह भूतेषु य आगस्कृन्निरङ्कुशः. अनागः स्वीय भूतेषु आगस्कृन्निरङ्कुशः. आहर्तास्मि भुजं साक्षात् मर्त्यस्यापि सांगदम्. आहर्तास्मि भुजं साक्षात् मर्त्यस्यापि शागन्दम्. જે પ્રભુજીએ અને માતાજીએ આગળના શ્લોક ના બોલાવ્યા હોય તેવા 5 પ્રભુજીને 5 માતાજી બોલાવશે. અને બ્રેક ક્યાં કરવાનો છે? ભૂતેશુ ત્યાં પૂરું કરીને ય બીજા વાક્યમાં લેવાનો છે અને નીચેની લાઈનમાં સાક્ષાત દ પર બ્રેક કરવાનો છે. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. અનાગ સ્વિહ ભૂતેષુ ય આગસ્કૃન્નિરંકુશઃ. अनागः स्वीय भूतेषु आहर्तास्मि भुजं साक्षात् मर्त्यस्यापि सांगदम्. आहर्तास्मि भुजं साक्षात् मर्त्यस्यापि शागन्दम्. अनाग कैरी ऑन प्रभु जी.
अनागः श्रीभूतेषु यागस्कुनिरङ्कुशः अनागस्वीयभूतेषु यः आगस्कृनिर्कुशः आहर्तास्मि भुजं साक्षात् मर्तशापि साङ्गदम् आहर्तास्मि भुजं भुजं साक्षात् साक्षात् मर्त्यशापि साङ्गदम् अनागः स्विह भूतेषु य आज्ञस्कृनिरङ्कुशः अनागस्वीयभूतेषु य आगस्कृनिर्कुशः आहर्तास्मि भुजं साक्षात् मर्त्यंशापि सङ्गदम् आहर्तास्मि भुजं साक्षात् मर्त्यशापि साङ्गदम् माताजी कोई नहीं। अनागः स्विह भूतेषु य आगस्कृनिरङ्कुशः अनागस्वीयभूतेषु य आगस्कृनिरङ्कुशः आहर्तास्मि भुजं साक्षात् मर्त्यशापि साङ्गदम् आहर्तास्मि भुजं साक्षात् मर्त्यशापि साङ्गदम् शब्दात लेशो अनागः स्विह भूतेषु यस माताजी चलिए य आगस्कृनिरङ्कुशः अनागः स्वीयभूतेषु य आगस्कृनिर्कुशः आहर्तास्मि भुजं साक्षात् मर्त्यस्यापि साङ्गदम् आहर्तास्मि भुजं साक्षात् मर्त्यशापि साङ्गदम् સરસ સંવાદ છે ભગવાન અનાગહ સુ ઇહ નિષ્પાપીઓને અનાગહ સુહુ ઇહ નિષ્પાપીઓને ભૂતેષુ જીવોને ભૂતેષુ જીવોને યહ જે યહ જે આગસ્કૃત પાપ કરે છે આગસ્કૃત પાપ કરે છે નિરંકુશઃ નિરંકુશ ઉદ્દંડ નિરંકુશ નિરંકુશ ઉદંડ आहर्तास्मि कापी नाखीश आहर्तास्मि कापी नाखीश भुजम भुजाने भुजम भुजाने साक्षात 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 अमर्त्य अपि ते देव हसे तो पण अमर्त्य अपि ते देव हसे तो पण स अंगदम बाजू बंध सहित अंगदम बाजूबंद सहित Translation by His Divine Grace, Abhay Charnarvind, A.C. Bhaktivedanta Swami, Srila Prabhupada ની જય. જે ઉદ્દંડ માણસ નિરપરાધીઓને સતાવવાનો અપરાધ કરે છે તેને હું ઉખાડીને ફેંકી દઈશ. ભલે તે બાજુબંધ તથા અન્ય અલંકારો સાથેનો સ્વર્ગનો દેવતા કેમ ના હોય. યસ પરેશ શાહ પ્રભુ વાચક.
हरे कृष्ण प्रभु बावासभाई हिज डिवाइन एसी भक्तिवेदांत श्री શીલા પ્રભુપાદ દ્વારા સ્વર્ગના દેવોને અમર કહેવામાં આવે છે, કારણ કે તેઓ મનુષ્ય કરતા અનેક ગણી વધારે લાંબી જિંદગી ધરાવે છે. મનુષ્યનું આયુષ્ય વધુમાં વધુ માત્ર 100 વર્ષનું જ હોય છે. તેને માટે લાખો વર્ષ સુધી લંબાતી આયુષ્ય મર્યાદાને અમરતા ગણી શકાય. દાખલા તરીકે ભગવદ્ ગીતામાંથી આપણને જાણવા મળે છે કે બ્રહ્મલોકનો એક દિવસ 43 લાખ 43 લાખ ઇન્ટુ 1000 સૂર્ય વર્ષનો ગણાય છે. તેવી રીતે બીજા સ્વર્ગીય ગ્રહોમાં પણ એક દિવસ પૃથ્વીલોકના 6 મહિના બરાબરનો ગણાય છે, અને ત્યાંના નિવાસીઓ તેમના 1 કરોડ વર્ષનું આયુષ્ય ભોગવે છે. માટે અન્ય સગળા લોકમાં ત્યાંના નિવાસીઓનું આયુષ્ય મનુષ્યના આયુષ્ય કરતા ઘણું જ લાંબુ હોય છે. તેથી ભૌતિક વિશ્વમાં કોઈ અમર હોતું નથી, છતાં ત્યાંના નિવાસીઓને કલ્પનાથી અમર કહેવાય છે. આવા સ્વર્ગના રહેવાસીઓ પણ જો નિર્દોષને રંજાડે તો તેમને પણ મહારાજા પરીક્ષિત પડકારે છે. આનો અર્થ એ છે કે રાજ્યનો શાસક મહારાજ પરીક્ષિતના જેવો શક્તિશાળી હોવો જ જોઈએ, જેથી તે બળવાન ગુનેગારને શિક્ષા કરવા માટે નિશ્ચયબદ્ધ હોય. રાજ્યના શાસનકર્તાનો એ સિદ્ધાંત હોવો જોઈએ કે પરમેશ્વરના નીતિ નિયમોનો ભંગ કરનારને હંમેશા શિક્ષા જ થવી જોઈએ. હરે કૃષ્ણ પ્રભુ. શીલા પ્રભુપાદ કી જય. જય. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શિલા પ્રભુપાદની જય. સો બહુ સરસ પ્રભુપાદ આપણને ચિતાર આપે છે. એકચ્યુઅલી અમર્ત્ય શબ્દ ઉપર પ્રભુપાદ આખો ફર્સ્ટ પેરેગ્રાફ એના ઉપર છે કે અમરતા શું છે? સાપેક્ષ વસ્તુ છે, રિલેટિવ વસ્તુ છે. આપણે આની પહેલા પણ વાત થઈ ગઈ છે કે ચોમાસામાં રાત્રે જે જીવડા ઉત્પન્ન થાય છે, રાત્રે તમે જુઓ તો લાઇટ ઉપર બધા એટેક કરતા હોય ને એવું લાગે, કેટલા બધા જીવડા હોય. અને એક જ રાત્રિમાં એ લોકો હજારોની સંખ્યામાં ઉત્પન્ન થાય, મોટા થાય, પ્રજનન કરીને બીજા જીવડા ઉત્પન્ન કરે અને છેવટે મૃત્યુ પામે. અને આ બધી જ ઘટના એક રાત્રિમાં બની જતી હોય. હવે એને એવું કહેવામાં આવે કે મનુષ્યનું જીવન, તો કે તમે આટલા બધા વર્ષો જીવો, તો એના માટે મનુષ્ય કેવા કહેવાય? અમર્ત્ય કહેવાય. કે અમર છે આ લોકો તો. અમે તો આટલું જ જીવીએ, અમે સમજો 12 કલાક જીવીએ, અને મનુષ્ય તો કેટલું કે એવા 24 કલાકનો એક દિવસ, અને એવા 365 દિવસનું એક વર્ષ, અને એવા કદાચ 100 વર્ષ જીવે, તો કેટલું બધું કહેવાય? એને વધારે લાગે ને. પ્રભુપાદ એવો જ દાખલો હવે દેવો માટે આપે છે કે દેવો જે છે એમના લાઈફમાં કેવી રીતે કે આપણા 6 મહિના બરાબર એમનો એક દિવસ થાય, અને રાત્રિ એટલી જ બીજા 6 મહિના, એટલે આપણું 1 વર્ષ બરાબર એમનો એક દિવસ થયો. અને પ્રભુપાદ કહે છે કે એવા 1 કરોડ વર્ષનું આયુષ્ય લોકો ભોગવે. એટલે આપણી સરખામણીમાં તો એ અમર્ત્ય જ કહેવાય ને. અને સ્વર્ગલોકથી પણ ઉપર જાઓ તો બ્રહ્મલોક આવે. આપણે ગોલોકા ચાર્ટમાં જોઈએ છીએ, ને ત્યાં આગળ એક દિવસ કેટલો? તો કે 43 લાખ ગુણ્યા 1000 સૂર્ય વર્ષનું. વી કેન ઇમેજિન કે કેટલું લાંબુ આયુષ્ય હોય છે. એકચ્યુઅલી આ બધું આપણને પ્રભુપાદ આપણને કહેવા માંગે છે કે આપણે વારે વારે મરવા માટે જન્મવું ના જોઈએ. અને ઉપરના લોકોમાં પણ ન જવું જોઈએ, સ્વર્ગલોક કે બ્રહ્મલોકમાં પણ ન જવું જોઈએ. આપણે શાશ્વત રીતે એવી જગ્યાએ જવું જોઈએ કે જ્યાં આગળ જવાથી આપણે ફરીથી જન્મવું ના પડે, ફરીથી મરવું ના પડે. અને અહીંયા આગળ જે પરીક્ષિત મહારાજના શબ્દો છે એ બહુ જ ક્લિયરલી એવું કહે છે કે તમને એવું ડાઉટ હોય કે ભાઈ સામેવાળી વ્યક્તિ કે જેમને તમને નુકસાન પહોંચાડ્યું છે એ બહુ જ પાવરફુલ છે, તો કે તમે એની ચિંતા ના કરશો. એ અમર પણ હશે, મતલબ કે સ્વર્ગલોકનો વાસી પણ હશે, દેવ પણ હશે, તો પણ હું એને નહીં છોડું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, વેરી કોન્સોલિંગ. અને ખૂબ જ જેને કહેવાય કે હૃદયને શાંતા પહોંચાડે તેવા શબ્દો છે પરીક્ષિત મહારાજના. એકચ્યુઅલી જેના ઉપર રંજાડ થયો હોય એ વ્યક્તિ જ્યાં સુધી નિર્ભય ન બને ત્યાં સુધી એ સત્ય બોલશે નહીં.
એને ડર રહી શકે. પરીક્ષિત મહારાજ એક રીતે એ જે બળદ છે એનો ડર દૂર કરવા માંગે છે. કારણ કે સમજો કે ગુનેગાર ખૂબ શક્તિશાળી હોય, ખૂબ પાવરફુલ હોય, તેવું બની શકે કે એનું નામ દેવા છતાં એને નુકસાન થાય નહીં, અને ઉલટું જે ગુનેગાર હોય એ જેની પર ગુનો થયો હોય એને વધારે રંજાડે, તે કેમ મારું નામ દીધું. આપણે ભૌતિક જગતમાં એવા દાખલા બને છે કે નહીં? એને કોર્ટમાં લોકો સાચી જુબાની આપતા અચકાય છે. કેમ? તો કે જે ગુનેગાર છે એ વધારે ગુનો કરશે, વધારે તકલીફ આપશે, અને જે પ્રોટેક્ટ કરવા વાળા છે તો પ્રોટેક્ટ કરી જ નહીં શકે. આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે ને વ્યવહારમાં. ઇવન તમે જુઓ કે સામાન્ય જગતમાં પણ, દાખલા તરીકે કોઈને કાંઈ તકલીફ હોય બીજા સાથે, તો ઘણી વાર તકલીફ એ કહેતા નથી. કેમ? તો કે જે તકલીફ આપવા વાળો છે એને કોઈ અંકુશમાં નહીં લાવી શકે, એટલે એના કરતાં સહન કરી લેવું સારું. અને સોલ્યુશન ના હોય તો સહન કરી લો. અને તો આવી ભીરુતા ક્યાંથી આવી? એવી ભીરુતા એટલા માટે આવી કે શાસક વર્ગ શક્તિશાળી નથી. જે પરીક્ષિત મહારાજ છે એ ખૂબ શક્તિશાળી છે, અત્યંત પાવરફુલ છે. પરંતુ પરીક્ષિત મહારાજનું કેરેક્ટર છેલ્લા અધ્યાયમાં વર્ણવવાનું આવે છે. એમનું ચારિત્ર વિશે વર્ણન કરો, એવું પ્રશ્ન પણ છે. તો એમાં આવે એટલા શક્તિશાળી હતા પરીક્ષિત મહારાજ કે સ્વર્ગના દેવોને પણ નાથી શકે. એ જો ખોટું કાર્ય કરે તો એમને પણ નાથી શકે. એટલા બધા પાવરફુલ હતા કે પોતાને મળેલો શ્રાપ પણ એ રિવર્સ કરી શકે. પણ કદી એ ખોટો ઉપયોગ નથી કર્યો પોતાને મળેલી શક્તિનો. પણ હા, જ્યાં જરૂર હોય ત્યાં આગળ તુરંત ઉપયોગ કર્યો છે. આ એટલી જેને કહેવાય કે ઇન્ટિગ્રિટીની વાત છે કે તમારી પાસે શક્તિ છે, શક્તિનો ઉપયોગ ક્યાં નથી કરવાનો એ ખબર છે, અને શક્તિનો ઉપયોગ ક્યાં તુરંત કરવો જોઈએ એ પણ ખબર છે. ધીસ ઇઝ કૃષ્ણાઝ મર્સી, અને વોટ ટુ એલાઉ એન્ડ વોટ નોટ ટુ એલાઉ. અને એવા અગણિત દાખલાઓ આપણને શ્રીમદ ભાગવતમમાં પણ મળશે. પૃથુ મહારાજ ભગવાનનો અવતાર હોય છે, અને એમનું રાજ્યમાં એવું થાય છે કે પૃથ્વી જે છે એ બધું જ જેને કહેવાય ધન ધાન્ય ખનિજો એ બધું આપતું બંધ થઈ જાય છે. એટલે કે લાઈક લોકો વાવણી કરે, વરસાદ પણ હોય, પાણી પણ હોય, અને છતાંય પાક ના આવે. અમુક જગ્યાએ અમુક ખનિજો મળવાના હોય, ખનિજો ના મળે. કોઈ પણ પ્રકારનું દ્રવ્ય ન મળે પૃથ્વીમાંથી. પૃથ્વી જે છે સૌથી બધું જ લગભગ પૃથ્વીમાંથી બને છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, આ પાંચ જે છે મુખ્ય સપ્લાયર છે. રાઈટ. રૂપત કહે છે કે આપણી ઈંટો જે છે, ઈંટો રેતીની બને છે. રેતીને પાણી ભેગા થઈને અને અગ્નિમાં જેને કહેવાય કે ગરમી આપવામાં આવે, સુકાવવામાં આવે તો ઈંટ બની જાય છે, અને પછી એનાથી મોટા સ્કાય સ્ક્રેપર બિલ્ડિંગ બને છે. તો અલ્ટિમેટલી આ પાંચ તત્વોમાંથી જ બધું આવે છે. તો પૃથ્વી જે છે એ અન્નની પ્રદાતા છે, અને એ પૃથ્વી જ્યારે અન્ન આપવાનું બંધ કરે છે તો પૃથુ મહારાજ ખૂબ ગુસ્સે થઈ જાય છે, અને એ દંડ આપવા તૈયાર થઈ જાય છે. પૃથ્વીને દંડ આપવા માટે. કેન યુ ઇમેજિન? અને એટલા બધા એમનો જેને કહેવાય રોષ જે છે કે મારા નાગરિકોને શું કામ આવો રંજાડ થાય? મારા નાગરિકો સાત્વિક છે, ભગવાનના ભક્ત છે, અને પોતાની મહેનતથી પાક પકાવવા માંગે છે, કે જે કંઈ પણ પૃથ્વીમાંથી મેળવવા માંગે છે. શા માટે પૃથ્વી નથી આપતી? અને પૃથ્વી ગાય બનીને ભાગે છે. કેમ? તો કે ભાઈ પૃથુ મહારાજ જે છે એ ભગવત ભક્તિમય હોય છે, તો ગાય ઉપર તો પ્રહાર નહીં કરે, અને છટકવા માટે. અને પછી બહુ સરસ આગળ ભાગવતમમાં આવશે કે જબરજસ્ત દોડે છે, અને પછી છેવટે પકડાય છે, અને પછી પૃથુ મહારાજ એને કંટ્રોલ કરે છે, અને પછી સરસ પૃથ્વીના વાસીઓ માટે બધું જ ઉત્પન્ન થવા મળે છે. આવા અનેક દાખલા આગળ જતા આવશે કે શાસકોની આ ફરજ છે કે એના જે પ્રજા હોય એની ઉપર કોઈ અન્યાય ના થાય જોવાનું, એમને જે જોઈએ, એમને જે જરૂરી છે બધું મળી રહે એ જોવાનું એમની ફરજ છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ कोटि वैष्णव वृंद की जय, श्री राम प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद भागवतम की जय, सदगुरुदेव की जय। हरे कृष्णा कृष्ण हरे कृष्ण, कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम,
રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, હરે દંડવત કૃષ્ણ પ્રણામ. પ્રભુજી. હરે કૃષ્ણ રામ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. અમરીશ પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. દેવલ માતાજી અને મિતુલ ભટ્ટ પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે. ઓકે, તો આપણે બધા પ્રાર્થના કરીશું કે દેવલ માતાજી અને દીપલ માતા, સોરી, સોરી દીપલ માતાજી, દીપલ માતાજી. મિતુલ પ્રભુ, રાઈટ? હા પ્રભુજી. હા, તેમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે. તેના માટે આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે